હવે આપણે અનુકૃષ્ણમૂર્તિ વાળો પાઠ જોઈ લીધો, બરાબર? જેમાં ઇન્ટરવ્યુઅર છે નેક્સ્ટ ક્વેશ્ચન જે પૂછે, શું પ્રશ્ન છે જોઈએ. અહીં શું પૂછે કે what kind of protective gear આ protective gear નો મીનિંગ શું થાય? રક્ષણ માટે. પ્રોટેક્શન નો મીનિંગ શું થાય? રક્ષણ. protective gear નો મીનિંગ શું થાય? રક્ષણ. what kind of protective gear do you use? કે તમે કયા પ્રકારના સંરક્ષણના સાધનો વાપરો છો? કારણ કે એ સ્વચ્છતા માટે જે જોડાયેલા છે એટલે એના માટે સંરક્ષણના સાધનો પણ જોઈએ, બરાબર? કારણ કે એમનામ સ્વચ્છતા ન થાય, બરાબર? એટલે એ પણ એક ખાસ ધ્યાન રાખજો. થોડો વરસાદ આવે તો તમને અવાજ આવશે, બરાબર? So what kind of protective gear do you use? તમે કેવા પ્રકારના સંરક્ષણના સાધનો વાપરો છો? Can you describe the cleaning process briefly? Describe કરવું એટલે શું થાય? વર્ણન કરવું. The cleaning process એટલે સાફ સફાઈની જે પ્રક્રિયા છે એને શું કહેશું આપણે? Cleaning process. Briefly નો મીનિંગ થાય ટૂંકમાં. મીનિંગ શું થશે? ટૂંકમાં. એ શું તમે ટૂંકમાં છે એ આ પ્રક્રિયા એટલે કે સત્તાની પ્રક્રિયાને વર્ણન કરી શકશો? હવે શું જવાબ આપે છે આનો પ્રશ્ન પૂરી જોઈએ. ઓકે, વી વેર એટલે શું થાય? પહેરવું. નોઝ માસ્ક એટલે જે નાકનું માસ્ક આવે છે, અત્યારે આપણે બધા કોરોનામાં પહેરીએ જ છે, બરાબર? અને પહેરવું પણ જોઈએ, પહેરવું પણ જોઈએ કારણ કે આપણા રક્ષણમાં છે. ઓકે, વી વેર નોઝ માસ્ક. આપણે નોઝ માસ્ક એટલે નાકનું માસ્ક પહેરીએ છીએ. સેનિટરી ગ્લોવ્સ એટલે કે હાથના મોજા. અત્યારે પણ ઘણા બધા લોકો હાથના મોજા પહેરે છે અને પહેરવા પણ જોઈએ કારણ કે ચેપ ન લાગી જાય. કોરોના એક વાયરસ છે, બરાબર? એ વાયરસમાં બચવા માટે એક ચોક્કસ હાથના મોજા પહેરવા પડે છે, બરાબર? એટલે સેનિટરી ગ્લોવ્સ એન્ડ કેરી અ વેક્સ without special powder. અને બાકી અને પાવડાથી we collect કરું ભેગું કરું ગાર્બેજ. એનાથી અમે કચરો ભેગો કરીએ છીએ. આ પ્રોસેસ જોઈને બાકી કે પાવડા વડે આ ઉત્તરમાં સામાન્યથી વાળમાં આવો કચરો જે ભેગો કરતા એ and dump ને ખાવા into the collection buckets. collection buckets એટલે શું થાય? જે કચરાની ડોલ હોય એને શું કહેવાય? collection buckets. અને તે કચરાની ડોલમાં ઠાલવીએ છીએ. which are taken to the garbage truck. કે જેને કચરાના ટ્રક સુધી લઈ જવામાં આવે છે. પછી ડોલ ક્યાં લઈ જાય છે? કચરાના ટ્રક સુધી લઈ જાય. ત્યાં એક પ્રોસેસ છે. we also use heavy machinery. અમે મશીનરી એટલે યંત્રો અથવા જે સાધનો which we also use heavy machinery એટલે ભારે યંત્રો જે હોય, બરાબર? like earth movers and pockling. જો આ બે છે ને earth movers and pockling છે એ ભારે યંત્રોના નામ છે. આપણે જેસીબી જેવા જ આવે, જેસીબી આવે ને, બરાબર? એવા પ્રકારના આ સાધનો છે કેમ કે એનાથી શું થાય? ઝડપથી કામ થાય. ક્યારેક માની લો મોટું તળાવ હોય તો એમાં વધારે ગાળો કચરો હોય એને કાઢવા માટે માણસો શક્ય ન હોય તો શું કરવું પડે? મોટા જેસીબી જેવા રીતે જેવા સાધનો હોય એનાથી કાઢવા. અથવા અમુક એવી વસ્તુ છે કે માણસોને કામ ન થાય તો એવી જગ્યાએ છે આ અર્થ મૂવર્સ અને પોકલેન જેવા સાધનો. ઘણા જણા પ્રશ્ન થાય અર્થ મૂવર્સ અને પોકલેન શું છે? અર્થ મૂવર્સ અને પોકલેન શું છે? તો કે એક પ્રકારના આ સાધનો છે મોટા જેસીબી ના રેગા જેવા બે પ્રકારના સાધનો. We also use heavy machinery like earth movers and pockling
disinfect the lab એટલે તળાવને સાફ કરવા માટે and અથવા disinfect નો એટલે કાદવ કૂચડી સાફ કરવો થાય disinfect નો બરાબર તળાવ સાફ કરવા માટે and clear the weeds એટલે ઘાસ અથવા નાના ઝાડવા હોય એનો weeds કહેવાય shrubs એટલે ઘાસ અથવા ઝાડ ઘાસ અથવા ઝાડવાને સાફ કરવા માટે તેના હાથથી નુકસાનકારક એટલે કે નુકસાનકારક ઝાડવા અને ઘાસને સાફ કરવામાં આવે છે કારણ કે એમાં એવું છે પાણીની અંદર નાના છોડ અને એ ઝેરી પણ હોય બરાબર પણ આ કેવા હોય છે એકદમ ઝેરી ઓકે તો ફરી વાર પાછું કરું એ પ્રશ્ન શું છે કે what kind of protective gear do you use કે તમે સંરક્ષણ માટે કયા સાધનો વાપરો છો કે describe the cleaning process briefly શું તમે ટૂંકમાં છે તેની સ્વચ્છતાની પ્રક્રિયાનું વર્ણન કરી શકશો actually છે we wear nose mask અમે માસ્ક પહેરીએ છીએ sanitary gloves આપના મોજા and carry bags and pads અને દાખલી અને પાવડાથી we collect the garbage એનાથી કચરો ભેગો કરીએ છીએ and dump into the collection buckets અને તેને કચરાની ડોલમાં ઠાલવીએ છીએ which are taken to the garbage truck કે જેને કચરાના ટ્રક સુધી લઈ જવામાં આવે છે we also use heavy machinery like earth movers and forklift earth movers and forklift જેવા ભારે સાધનોનો અથવા યંત્રોનો ઉપયોગ કરીએ છીએ disinfect એટલે તળાવને સાફ કરવા માટે and clear the weeds and shrubs that are harmful નુકસાનકારક ઝાડવા અને ઘાસને સાફ કરવા હવે જો એના ઉપરથી પ્રશ્ન છે what does around any steam used while cleaning lab ક્લીનિંગ એટલે કે તળાવને સાફ કરતી વખતે અરુણ અને ત્રિદેવી શેનો ઉપયોગ કરે છે હવે જો એમાં આપણે ખ્યાલ આવી ગયો શેનો ઉપયોગ કરે છે what does aruण and steam use while cleaning a lab બરાબર તો એક તો છે રેક્સ અને સ્પેસ નો ઉપયોગ કરે છે તો લખી શકીએ છીએ આપણે aruण and steam use racks and specs પાવડાનો ઉપયોગ કરે છે અને હેવી મશીનરીનો ઉપયોગ પણ કરે છે ને જો અહીંયા લખ્યું છે રથનું વજન મોકલે and also use heavy machinery heavy જો અહીંયા ભારે છે યંત્રોનો ઉપયોગ કરવામાં આવે છે અને heavy machinery like earth movers and forklift બે સાધનોનો ઉપયોગ કરે છે ચાર પ્રશ્નો છે for what are earth movers and forklift used earth movers and forklift છે શેના માટે ઉપયોગ કરવામાં આવે છે તો આવશે ને earth movers and forklift are used શેના માટે છે used for અથવા used to disinfect and for કાઢી નાખીએ એટલે કે શું લખશું આપણે to disinfect lake and clear the weeds and shrubs
that are harmful. ओके આ બે પ્રશ્નો હતા તમને જે રોજ સ્પેલિંગ મોકલવામાં આવે છે ખાસ કરતા રહેજો નેક્સ્ટ પેરેગ્રાફ નેક્સ્ટ લેક્ચરમાં